છોકરા તંબુ બેટા મારા પેલું પહેરાણ છો મેલી તો બેટા સિલાઈ પર આપી હતી એટલે જવું હતું બાપાજી ઘરમાં પાડ્યું જતા બેટા તાને બજારમાં જવું છે બજારમાં બેટા બજારમાં બાપા મારે આપવું મારો છોકરો તો છોડો મોટો થઈ ગયો તકે પપ્પા માં બજારમાં આવો માં ચોકલેટ લાવવાની રમકડું લાવવાની ચિંતા ના કર બેટા એવી બાયડી ખોડ તું જોવું તો પપ્પા મસ્તંગ ઉગવાની હા મમતા ચોની જેવી ચત્તુ સાથે ચત્તુ ચાચુ ચાચુ નહીં રિયુ નામ હા મને તો હું કરીશ કે મમ્મી પપ્પા બજારમાં જોઈ હું આવવાની છું બજારમાં પણ બેહન હું કોમ છે ગોડો જે લાવવાનું હોય કહી દે હું લેતા આવું છું અહીંયા અંગાતા બન્યો મમ્મી પકોડી નહીં ખાવાની આપણે બે જઈએ હા અંગાત આખું ઘર ગોડું છે તાને મારા હારો લોહી પીવા આવ્યો છે પણ તું પકોડી ખાય ને હવે હું પકોડી ખાય હું સેવ પૂરી ખાય તેદાળ મારો હારો તેદા પોયલો હતો પોયલો ગાયનો એને દૂધ ચાપરા બોલો તે દાબેલી છે ડોહા અને પેલી બંગડીઓ હારું હેડે મોરીતા પપ્પા મારે બાંગડી લેવાની આ વસિયાત તો છોકરો મારો ગમે તે લેટ ભર દે લેટ હારું હેડે માં લેટ બેટા હેડ કોટ વાળો માથો પડ્યો છે મારી હારી આ લઈ લે કે તારું લલ્લુ તો લઈ લે પકોડી લાવવાની મેં ના ગઈ તારો બાપ બધું એલો ન તો આજ તો ગંજમાં લઈ ગયો પાપડી કેટલી હતી ઠોકવી ના પડે બાપડી ને પકોડી પકોડી ના ખાવાની ખવડાઈ બિચારો મારો છોકરો જેવો થઈ ગયો છે તાંબુ હા ઉભો થા બેટા હું કહું છું આટલી બધી જફા ના કરીએ પકોડી તું ખવડાય અહીંયા તાર માનાથી તું ડાયો છે બેટા હવે મેં ડાયો લાફો મેં લીધો છે તાર માનો મમ્મી ના મારે મમ્મી મારે એમ ના મારા તે પપ્પાએ કીધું પપ્પા કીધું મમ્મી લે ઘેરે રમ પપ્પા પકોડી કવરાવું છે અટકે બેટા હાલો હોશિયાર તો આખું ઘર હું મારી જીવ વાગ્યું આમાં હું કેવું મારા કોને હું કેવું શિકર હું કરમના દોષ મારો હારો કરમે પડ્યો મને બંગડીઓ ના લઈ આપી દો હે હું એ ખાવા ના બનાવજો મમ્મી બોલ ના આજે તો રસ્તા વચ્ચે ઊંઘી જો પપ્પા ઘરમાં ના જવા દો મને પકોડી ના ખવડાવી ગયા તું મોઈ જો પકોડી ખાઈને આવી છું ઘરમાં ના જવા દો મને બંગડીઓ ની લઈ આપી હું ખાવા નહીં બનાવવાની બકાયા આપણે ઘરમાં ના જવા દો તું તી પગ કેમ છોડ્યા હતા મેં પક્ષોએ કીધું એટલે જોતી જા બકાય છે મને પપ્પાએ રાહોળો ખાવાનું હાલો રજુક ના રજુ દે બંગડી નહીં લઈ આપી મને હે પપ્પા ઘરમાં નહીં જવા દો ચમ નહીં મને પકોડી કેમ ના ખવડાવી મારા દિવસ પણ બંધનું એલો ને તું આજે રજા હતી ચોથી ખવડાવું નહીં બનાવતા અમે ખાવા નહીં બનાવી મમ્મી બેવાય ગોડી તને ખબર નહીં પડતી હું તો કશું હોશિયાર છે પણ હા મગજ જેલું છે હું તો પપ્પા ગોળી ગોળી ના કરો મમ્મી ગોળી ના યાદ આવ્યા મને ખાવાનું તમારે ભૂખી રહેવાનું હોય જો મમ્મી વાગ્યું આખો દવાળો મારો ફેલ થયો છે લંગ ગોડી તમારાથી તો થાકી ગયો છું હે ભગવાન બેટા તંબુ માથું તો બંધ બેટા એ ગામમાં ચોર આયા છું તો બધા પોતપોતાના ઘરોની હોળ રાખજો. કોક કહેતું તું કોક આવ્યું અમે કોક કહ્યું કે ઘરમાં ચોર આવ્યો ઘરમાં કોક જ્યું મમ્મી ક્યાં ઉભા છે ઘરમાં કોક જ્યું ઘરમાં ચોર આવ્યા છે મમ્મી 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 તમે આઈ તકુ મમ્મી જય મમ્મી ઘરમાં કોક જ્યું ઘરમાં ચોર આવ્યા ચોરાયા ઓ ચોર આવ્યા ઘરમાં જ્યાં વાકી દે
ચોર પકડ્યો મમ્મી, ચોર પકડ્યો. હા હેડ આપણે હવે મમ્મી પોલીસને બોલાવીએ. મમ્મી પોલીસને બોલાવીએ, સરપંચને બોલાવીએ, લે મમ્મી વકીલને બોલાવીએ, બધાને બોલાવી દઈએ. હા બધાને બોલાવીને પછી છે ને ડબ્બામાં પુરાઈ દઈએ. જોયો છે ને ચોર છે ચોર હા મો ઘરમાં ચોર છે આ બધા બેટા સાઈડમાં લાવો ચાવી લાવો ચાવી લાવો ચોર લોક મારીને અંદર લઈને જતો રહ્યો. હા હા લોક મારીને અંદર જતો રહ્યો ચોર અલ્યા, ચાવી આ ચોર બહાર નીકળ ગઈ ચાવી ચાવી આવી. જડી ચાવી બહાર પડી દીધી. મોય અંદર ચોર છે નક્કી ચોર છે ને તો ચોર અંદર રહ્યો. મેં જોયો તો. સાહેબ પણ અને એક જ વસ્તુ તમે આખા ગામમાં રાઈડ પાડતા હતા ને જો આ હેડે હેડે આજ ઘરથી મળી રહ્યો આજ તો ચોરને આપણે જવા જ નહીં દેવો પકડ્યો. ચોર કાળા મોઢા વાળો. એવું એમ ઉભા બસ આ તમે આટલા જ રહેજો કઈ બાર ઉપાડી ગયો ઉભા. કઈ બાર અંદર ઉપાડી ઊભું રહી તું ચોરનું. ચોરનું મોઢું કાળું બે છે તું મમ્મી. ગધા તો ચોર હતો. હા કાળો નતો. ચોરને મમ્મી નહીં હોય એટલે કોણ નવડાવો? એવું લાગે મમ્મી. આપડા ઘેર ચોરી ના થાય. ચોરીઓ કરતા પેટો છે ચોરીઓ કરતા પેટો છે ઉઠ મમ્મી ચોરને પપ્પા લુગડો પહેરી દીધો. ઉઠ ચોર નહીં તારા પપ્પા છે તારા બહોળા ને બહોળા ભાઈ ના ખાવા મને તો ઓળખ્યા. પપ્પા હતો. તાર બાપુ પપ્પા બચ્ચો માર્યા. કરી મન તો બચ્ચો કરી બેસો તાર પપ્પા શું કહેતો નહીં હાથે રાતા સોળ થઈ ગયા હોય ને બારી બારીને અલ્યા તાર પપ્પા શું છોકરા ઓ મારા પપ્પા. અલ્યા તું ચોર એ ચોર છે જોતો ઓન પૂરી અંદરથી જતો રહ્યો. ચોર જતો રે જે બાજુ ચોર જોઈ જો નહીં પોલીસ છે સરપંચ શું છે. શું તમે ગોડા છો આ તો મારું આખું ઘર ગોડું છે તારે જોયા વગર પણ તમારો છોકરો બોલાવા આવ્યો તો બાયરીને બે જણા કે અમારા ઘરમાં ચોર આવ્યો છે તમે તો પકડવા આવ્યા. જો તારા પહોળા પહોળા ભાજી નાખે આવું થોડું ચાલે પણ અમારે તારી તો ખબર નહીં પડતી તાને હું આ ચોર જો છો જી ખબર જો સા ચોર હોય જો આવે લે તારા ઘરમાં પેઠું તે કોણ પેઠું તું હું નીચે ઊભી તો પછી કાટલામાં ચોર ઊભો થયો ને અંદર ખાવા જો. તારો બાપ ભૂખ લાગી તો હું ખાવા જોતો તારે જો અને હવે તે કોઈનો ખોટો ટાઈમ બગાડશો ને બાલાજી અને આવ્યું ને તમારું રમા મંડળ એ ઘરમાં પૂરીને રાખો આવે તે. 500 પડ્યા લાવ કે દવા લેવા જવું છે દવા લેવા જાવું છે પંચાયતમાં આવી જાઓ સહી સિક્કો કરી આલ્યો હેડો. અને સાને તારે મારા દિવસ ફરી ગયું તું અમે કાલની જેવો થયો છે મારું હળું છો છે જા તું એમ હોય એમ. ડોહા એક વાત કહું પેલા પોલીસ વાળા કીધું રોમા માટે એટલે હું જા પછી કયો બધું આનું મારી હારી કેમ